વસતીનું જગતમાં કોઈ નથી. એ મારા તને મનાવે નકાર પડી ગયા તને મનાવે એવા હંસલા. કેટલા માણસો હતા, કેટલા બુઆ છે, કોઈ મને ભરવાની દેવીને પૂછ્યું કે મને તને શેનું દુઃખ છે? કોક હોય મને તને શેનું દુઃખ છે? આમ તો આમાં પાઘડીઓ વાળા કોઈ નથી, કોઈને નાનપણથી માવતરવી ગયા છે. અમારે રાયધનભાઈ મારી બેનની નો ભૂલ, એને નાનપણથી બાપનો સસર સાયો જોયો નથી. બાપનો એ સસર સાયો જોયો નથી. બાપનો પ્રેમ જોયો નથી. ગઈ વખત અમારા મનજી બાપા હતા, મારી નાયત દેવીને કહેતા હતા કે રે મળે મારી વસ્તીની સેતરતી નો જેમાં કુંજડીએ બસડા કુંજડી સરી કાળવા કરે જન બસડા ને મૂક્યા બેટ લીધ્યું વિદેશની લીધ્યું વિદેશની વાટું. બોલો ઝઘડો સો વાણિયો રાજનભાઈ બસડાને મૂકી અને જાવા મંદિરની ખેપે વહી જાય ને તેથી ઝઘડો સા વાણિયાના બસડા દરિયાના કાંઠે ઉભા બાપાને ભલામણ કરતા હોય. બાપ વેલો વી આવી ગયો, અમે તારી વાત જોઈશું દરિયાના કાંઠે. એ બાપા અમને મૂકીને જાસ એ વેલો વિયાવજે તારી અમે વાત જોઈ અમે દરિયાના કાંઠે. જેનો બાપ વહી ગયો હોય ને દુનિયામાં રાયધન બુઆ મુનાભાઈ નટુભાઈ દરિયાને ખારો સુલાવા કીધો છે. મારી નાયત એ દરિયાને સુલેવા ખારો કીધો છે. દરિયામાં કોઈ નાના નાના છોકરાનો બાપ વહી ગયો હોય, કોઈ બેનનો ભાઈ વહી ગયો હોય, કોઈ દીકરીનો બાપ વહી ગયો હોય, કોઈ અવળાનો ભરથાર વહી ગયો હોય, પછી દરિયાના કાંઠે બેઠા બેઠા રોતા હોય ને એના આહુડા દરિયામાં ભર્યા ને એના આહુડાથી દરિયાને ખારો કરી નાખ્યો. એમાં જગ્યામાં આય મારી સિંદૂરી વાળી મેરડી મારા દાદા વિહારી દેવી મારા બાપ ભવાની દેવી. કારણ કે મિત્રો દુઃખની વાત તો હવે છે મને. એક તો વસ્તી અજાણ નથી. મેં એનો શબ્દ કીધો મારી નાત મારી વસ્તી ને મેં સેતરી નથી. મારી વસ્તી મને સેતરી મારી વસ્તીને મેં નથી સેતરી હો. આનું સેતરું નહીં, આનું સેતરું તો વરવાની દેવી તો વરવું લાકડું બની સેમાં હળગી જાવ દીકરા. પણ મારી વસ્તી માણાની થઈ મારી કીધી નોકરી મારા બનિયા મેં કીધી મારી વસ્તી ને મારી કીધી કરો મારા કયા માર્યો. અટાણા માણસ કેમ બેઠા હોય ના ભાઈ? મેં હમીહાનમાં વાત કરી ને કે મારી મેરડીનો ભૂવો રાયધનભાઈ એક તો નાનપણથી બાપ વહી ગયો તો, અમારા હવસીભાઈ નાના નાના બસડા મૂકી
અને આ જગ્યામાં હાલી નીકળ્યો તેથી દેવીને કીધું તો મારે મારા રાધીનિયાની ધ્યાન રાખજો અને એ જ મારી મેરડીનો ભૂવો થયો સાહેબ બેટાને એ કેમ કઠણ કાળજુ રાખીને બેઠો છે એનું મન જાણતું વિશે સાહેબ બીજા 3-4 મહિના થયા પોતાનો લાડક ભાઈઓ છેલ્લો હોઈ ગયો છો ઉજરેલ પાજરે મરનાથ એનો રાજેશ રમતો ભમતો છતાં દેવી નથી કીધું રાજનભાઈ મને મારું પાંખું વિનાનું પહોળું હતું મને મારું ઝૂંપડું હું થઈ ગયું 3 મહિના ખાલી થયા છે મારા બાપ કોઈ 100 મહિના થયા હોય તો બરોબર તો તેને ભૂલાઈ જાય સાહેબ 3-4 વર્ષનો દીકરો આમાં એનો બાપ અટાણે કેમ જીરવું તો કેમ હશે આમ ગોતે મારો રાજેશિયો મને ક્યાં મળે મારી સિંધુડી મેલડી મારો રાજેશિયો મને ક્યાં મળે આ મારે હતું એ હારી ગયો સિંધુડી અરે મને નટુ બુઆ બેટા જગ્યામાં તો મને વસ્તી હોય છે ઓડા પરવા દો અરે મને વસ્તીના જો રોતાના ઓડા બોલું છું ને તો મને ભગવાનની દેવીને જગતમાં મને કોઈ એમાં એ કોઈને બાપ નથી મારા સૌજીડા પ્રભાત દીકરા વસુલીનો વ્યવહાર મેં તને હાથમાં દીધો અને આ જગ્યામાં તને બાપનો ઓળખો આવે છે ને પણ મારી કીધી કરો મારા સૌજીડા મારી વસ્તી જો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો મને સિંધુડી મને મેઠી મને વરવાની દેવી મને ખોઈ લાગી જાય હૌશીડો આ જગ્યાની માલપા મારી નાઈટ મારું વાલું ઝાડવું હતું મારા સૌજીડા મારા હૌશીડાની જો માયા મૂકો ને તે મને સિંધુડી મને મેહને મને વરવાની દેવીને ખોટ લાગી જાય પણ મારી વસ્તીને કેજે ઠીક રહ્યા હો બેટા મારી વસ્તી જો શેતરું ને તો મને સિંધુડી મને મેરડીને ખોટ લાગી જાય હો આમરે મારી કીધી કરજો મારા સૌજીડા મારી કીધી કરજો અને આ જગ્યામાં તો રોતા સાના નો રાખું ને એ તો મને ભગવાનની દેવી મને બંજીડાની દેવી મને ખોટ લાગી મિત્રો
જગતમાં દેવીની કીધી કરાય માણાનું નો થવાય ભાઈ મારી નાત કહેશે કે મને 100 મહિના તો હારા તેને તો ગામની મારી બાજુ ઠાઠણીનો નીકળ્યો છે તું જમી હોય ને હારા તંદી ગામની મારી બાજુ ઠાઠણીનો નીકળવી જોઈએ મળી અને બાપ આ નાના નાના છોકરા વી ગયા તને હું સાંભળ્યું સાહેબ 3-4 વર્ષનો છોકરો હોય રાજનભાઈ એ બાપને શું કહેતો કે બાપા આપણા માતાજીનો માંડવો છે એમાં મને રમાડીશ ને બાપા એમાં મને નવા લુગડા લઈ દઈશ ને એ બાપા કાલ વરવાની દેવી જમવા ઉતરશે એ હૈયામાં હામ લઈ બધા નાના નાના છોકરા રખડતા હોય અને એમાં મારી નાય એ રાયધણીઓ એના દીકરાને ગોતતો હોય મળે આમાં ક્યાંય મારો રાજેશ્યો છે મારા દીકરાની મન મારા દીકરાની એક તો અમારા રાજનભાઈ એની માએ નાનપણથી રડાપો ગુજાર્યો દીકરા માથે તો કમુલાવી પોતાના બસડાને મોટા કર્યા એને સુખનું સપનું જોયું નહીં કે સપનું એને હકની ઘડી મળી નહીં છતાંય તારે દેવીના નિવેદ્યા ને બધું ભૂલી દેવી કે મને હું તને કઈ કહેતો નથી હો હું રાધનિયો તને કાઈ કહેતો નથી મને નથી જોતી ભુવા પડી મારી પર ધૂણું નથી હવે તું કેને તું મારી રોડે ઉભો રહો મને તું કે તો હું મારા લાયનો જા પણ મારી મારું લેલે કતો મારો ઉજ્જૈન પાછળ દીકરો વયો ગયો ને હું તને નો કહું તઈ કોને કહું સાબડા મનમાં એનો ફોટો છે છોકરાનો ઉપર ભાઈ ઉપર આ લેતો ઉપર હા રાજનભાઈ જો દેવી હોય ને ટોટાને સુખથી જમે ને તો જમણાના હાથમાંથી પાછા જીવ છોડાય છે મારી લાઈ જો દુનિયામાં દેવી હોય તો લે મારા દીકરા મારા રાજનીયા મારા મુનિયા મારા નટુડા આ દીકરો ભાઈ 3 મહિના થઈ એક્સિડન્ટ થઈ ગયો લે બાપ અતારે ખોળામાં લઈ સોસી ઓ સાહેબ નામ જો એના ભાઈ બંધો રોવે છે નાના નાના છોકરા રોવે જો અમારો હત મારો અમે ભેગા રમતા અમે ભેગા રમતા ઈ મારી સુખ લૂટાઈ ગયું મારી સિંધુની સાહેબ અડાની નાના નાના છોકરા રોવે છે બેટા રોમાં જગ્યામાં
કોઈ મારી કુવાસીનું આહુડું પડી જાય ને જો મેળોથી જાગી નો જાવ ને અને જમણાના હાથમાંથી પાછા જીવ નો લઈ આવું ને અને ઈનો ઈ પાછો ખોળે નો દો મારા રાજ્યનિયા તેની દુનિયાની માલબા મને વરવાની કેવી પડે બોલ મારી બોલ મુનિયા એ માણાના નો થાતા કેતી જાવ છો માણાના થાતા જગત નિવાલ દીવી ન થાજો મરીનાથ અરે મારા સમજીડા આ જગ્યાની મારી વસ્તી અને મારી દીકરીઓ મારી કોલોયું મારી વસ્તી રોવે અને બેટા જો હાલી નો જાવ ને અને વધેતાના લેખની માલપા જો પાછા લેખ નો મારું ને તેથી દુનિયાની માલપા મને વરવાની કેવી ખોવાઈ મરિયા વનના ઝાડવા રોવે છે ઓ એ ઓલો તો જગડુસા વાણિયાના બસડા રોતા હતા અને આ તો જગડુસા વાણિયા કોને રાજેશ્વર રોવે છે એ રાજનિયા એ રોમા બાબા તો તારી દેવી છે ને તો તારી ગઈ વેલ પાછી વાળશે તારું ઉયું ગયેલું રાજ પાછું આપશે નથી જોતી માયા મારે નથી જોતી નથી જોતા મારા લાઈ ધનિયા મેડિયું લાજ્યું તારે દેવું હોય ને તમારો વયો ગયેલો મને પાછો દે મારે બીજું કઈ જોતું નથી અરે બેટા આજુ સિંધુડી મેલડી પણ હારા તંડિયા પૂછજો મને રાજનભાઈ ઓલા રાજન ને કહો મારી અટાણા વનમાં સમજો ભટક્યા કર્યા વનમાં ભટક્યા કરે મજ દેવી હું ક્યાં ભૂલ્યો મુના ભાઈ હું ક્યાં ભૂલ્યો મનો ક્યો કસૂર આ ધન છે મારે ધન મને આમ જો અટાણે કાલે વિહાપો નાખે છે તારી જગ્યામાં તને કેમ હારું લાગે તને કેમ હારું લાગે મો ભાંગે ભાઈ
એ મારા નટુડા મને મુનિયા 52 પાનાનો સોફડો હાથમાં દીધો છે ને પણ મને મુનિયા તે મને નો ઓળખ્યો તે મને ઓળખી ને મને સીધુડી મને આ તું માણાનો થઈ ગયો અને આ જગ્યામાં જો મારું બીજું માંડું ને તો રૂપલાની દેવી જગતની માલમાં મને પૂછે હો મારી નાચની દેવી મને પૂછે પણ બેટા આવળા નાચ અને બોલી હતી ને જો આવળા નો પાડું તેથી મને સિંધુડી મને મેળવીને જગતમાં મને ખોઈ લાગી આય બેટા રાજનભાઈ આવી કોઈ દીકરીઓ કોઈ કુવાસી તને યાદ કરે ક્યાં વહી બાપજી સુખ જોયું ભાઈ વાહ મારી પણ મારે જોજે તું તો મારી મેરડી છો અને કોઈ કુવાસી કોઈ દીકરી તારી જગ્યામાં રોવે ને તને સારું ન લાગે હો જેના બાપ સાહેબ એના ભાઈ ને કેમ કરે મારા મામેરિયા મારા સૌતલિયા નાનપણથી બાપ તો વહી ગયો રોમા બાપ સાહેબ દીકરી તો જગતમાં દીકરી જ છે ભાઈ કાલ મારા બાપની દેવી તારી સામું જોયો અને રાધીની તારી ગઈ જો પાછી નો વાળી દઉં ને અને બેટા તને વધેતા પાછી પાસો નો લઈ આવી દો તને રાજેશ ને તેની દુનિયામાં મારી મેરડી નું ખાધું ખોટ થઈ જાય દેવી
કદી દર જગ્યામાં મોણપુરની જગ્યામાં મને ક્યાં બોલે જોજે ઓ આ મને નથી તેના મનાવનારા કોઈ હો પાઘડીઓ વાળા વીરાઈ ગયા મારો મંજીડો વહી ગયો મારી ભવાની દેવી હવસીડો પીયો ગયો અને મારો સનિયો વહી ગયો મારી બેન પણ આ જગ્યામાં હું વરવાની દેવી નથી ગયો જાવ તમારી માયા મૂકી જો હારાનો હંગા કરી તો વહી જાવ ને એ દીદી મને સિંધુડી મને મેળવીને કોઈ ટકરે બા દરિયાના કાંઠે બસડા મૂકી અને ઝઘડું સુવાણીઓ વહી જાય ને જેમાં મારા મંજી બાપા વહી ગયા મારી નાય જેમાં મારા હવસીભાઈ વહી ગયા સનાભાઈ વહી ગયા મિત્રો તે દેવીને બ્રાહ્મણ કહેતા કહેતા મળે મને છેતરતી નહીં બાયુ ઉઠી જાય ફગુન ઉઠી જાય પણ તરત ઉઠવાનો વધાર નહીં લાવો બેટા કાશલીમાં કનેક લાવો તાંદડિયાની ભાજી લાવો જો ખાઈને ખમાની ન કરું તો તમારા નટુડા મારા સગીરની માલમાં ખાધી ખોટ લાગી જાય તમારી નાય મારી વસતિયા મને ઓળખી નહીં માલાની બની ગઈ મારી વસતિયા મને ઓળખી નહીં મારા દીવીના દુઃખની વાત કોઈ મારી વસતિયા સાંભળી નહીં મહિના થઈ ગયા ઝઘડું સાહેબ વાણિયાના બસડા દરિયાના કાંઠે બેઠા બેઠા વાત જોતા હતા હમણાં મારા બાપ નો વાલ આવશે 8 મહિનાનો સમય આવ્યો ઓલા વાનના માણસો આવે ને રાયદનભાઈ એને પૂછે કે ભાઈ મારા બાપ નું વાન કે જોયું તું મારા બાપ મંદિરનું કે વાન જોયું તું મારા બાપ નું વાન કે આવે છે અને ભેગા થાય તો કેજો ને તારા છોકરા તારી વાત જોવે છો હા અસલ વ્યવહાર મારી વસવેલી નો આ જગતમાં જેના લેલે કરતા વહી ગયા હોય ને ભાઈ સતા દેવીનો થઈને બેઠો તમે જો મુનાભાઈ ભાઈઓ આને માણા કહેવાય નકર 3 મહિના થયા હોય ને તો એમ જ કે ભાઈ તમારે જાવ હોય તો જાઓ
મારે દેવી પૂજવા નથી આવવું. હા, મારે દેવી પૂજવા નથી આવવું. તમારે જવું હોય તો જાઓ, પણ આપણો દેવી પૂજક સમાજ મારી નાત દીકરા કરતા દેવીને વાલી રાખી જોવો તો કરે. એને દીકરા કરતા દેવીને વાલી રાખી. છતાં યાદ નથી કરતો. દેવીએ કીધું તું મારા રાજધનિયા રોતો નહીં, મને રોતા નો જમાડતો નહીં, મને રોવો. તું ના પાડતી હોય ને તું તને રોતા નહીં જમાડું, નહીં યાદ કરું, પણ મને મારા કાળજામાંથી મારા દીકરાનું નામ નથી જાતું. મારા બહુ શેડું પડી ગયું. મારા રાજેશિયાને મને મારા બહુ શેડું પડી ગયું છે. હું ઝૂંપડામાં જોવ ઝૂંપડું મને ખાલી લાગે, ઝૂંપડું મને ખાલી લાગે. મારી જે 3 મહિના થયા હું કેમ હીરી જાઉં? મારી હું તો વાટ જોઉં છું, પણ એના નિશાળિયા હોતે વાટ જોવે છું. નાના નાના છોકરા રોવે છે ને સાહેબ, ઈ વાટ જોવે છે ભાઈ. મને મારો સેલૈયો હોય ગયો. પણ એક બાપની વેદના છે સાહેબ. એ જી મારા અમારા રાયધનભાઈ એ જી મારા મારી વરવાની દેવીને ખમા કીધી હો. પણ ઘર તો પણ ભલે અને દુઃખ મારા ઘરના સાહેબ બધાને તો સાંભળે છે, પણ આ છોકરો ક્યારનો રોજ છે હિપકા ભરવા માંડ્યો ભાઈ. બેઠો પણ ઘર અને તું પણ કુવા ડાકર પાવઠો અને બાપનો ઢગલો બેઠો. મુનાભાઈ એને સારું લાગે. આ તો એની ફરમાઈશ હતી ને કરે એટલે કા ગયામાં થઈ જાય ભાઈ. સાનું રાખ ભાઈ ને સાનું રાખ. પણ કુવા તેથી બાપ ઝૂંપડામાં જાય એટલે આમ ગોતે આમ ગોતે આમ ગોતે, પણ એનું હાલન ઘોડિયું હોય ને એને ખાલી લાગે. એનું હાલન ઘોડિયું હોય એટલે કદાચ બાપ તો રહીએ કે પણ માં કોઈ દી નો રહીએ કેવો. શું કે એ જી મારા હાલન પડે ये जी
ખૂણામાં બેહાડ્યો છે એનો છે ભાઈ એ રાજધાની ને કેટલા છોકરા હતા મુના ભાઈ બે દીકરીઓ ની એક દીકરો તો સાહેબ વાત એની માયા તો જો સાહેબ દીકરીઓ રહી ગઈ અને પોતાનો સેલૈયો હોઈ ગયો સાહેબ એ બેનો કેટલી રોતી છે કે મારે મારો રાખડી બાંધનારો એ જે મારા મારી વરવાની દેવી મારી કદાચ રાજધાનીઓ ભૂલી ગયો છે પણ એની નાની નાની દીકરીનો ભાઈ વહી ગયો છે એની સામું જોજો એનો દાદી થઈ ગઈ છે મારો રાખડી બાંધનારો મારો વીર મારો જગત લિયો ભાઈ હાટું તો દીકરીઓ પોતાની બહેનીઓ કેટલું કરતી હોય એની છોકરીઓને પગે લગાડો અત્યારે આ લગાડો પગે લગાડો મને તને આ દિયા ન આવે જગતમાં તને કીધી દિયા આવશે અને હું તો કહું છું મને રોતા રાખીને ખાતી દેવો અરે મારા નટુડા આજે કઈ મારી દીકરી રોત તારા મખે બોલી છે અસલ વ્યવહાર છે ને મખે બોલી છે જાજો ખોટા બોલી થાવ ને તો તમારા સૌડા ધરતી માલવામાં સિદ્ધુડી બેરડી નો ધર્મ આવી જાવ આવી તો નીકળો ઓ રવા દે મને તું ખાવાની ભૂખી નથી અને આવી દીકરીઓનું આહુડું પડી જાય ને મારી મેલડી મારી વરવાની દેવી આ ધરતી ફાટી જાય ઓ એ મારા નટુડા મારા સૌજીડા ભાઈ અહીંયા પડિયારમાં બોલી ગઈ છે ને હવે પાણી ખેલ્યો મારો એ હોળાના એક રેતી છે કે બેટા મારી કીધી કરો અને માળાની મૂકી દો હારા તંદી થાય તો હોનાનો હોર ન ઉગાડો મારો મનિયા તેથી મને ભગવાનની દેવી પણ વિહલાની દેવીને ખોટ લાગે
હમણાં જગતના કોઈને ખબર હોય કે ન હોય જગડુ શાહ કોને વાન હાલક ડોલક થવા માંડ્યું હતું બોલો જગડુ શાહ વાણિયાનું વાન ડોલતું હતું ને એમ હમણાં હાલક ડોલક થવા માંડ્યું હમણાં ડૂબી જાય આ દીકરીનો ભાઈ રહ્યો ગયો સીમાને ઉભા રાખે તો સીમાને વહી જવાય ભાઈ ધૂણવાના શોખ ના રખાય સીમાને ઉભા રાખે સીમાને વહી જવાય નથી ધૂણવું ઘણા માણસો તો 100 મહિના માતાજી પાઘડીમાં ઉતારે હારો કહેવાય કે દેવી નો થઈને બેઠો છે અમારા વાંકાનેર ગામ છે સાહેબ બાર વરતવા ગયા હતા જગડુ શાહ વાણિયા કોને અને એના દીકરાનું એક્સિડન્ટ થયું પોતાનો દીકરો વિયો ગયો ભાઈ કોને અને માતાજીના ભુવા ઓઢાડો લુગડું ન મળે દીકરા લે ઓઢાડવા પાયે એને સબને ઓઢાડવા લુગડું નતું પછી માથાથી પાઘડી પન્યું ઉતારી લીધું છે તઈ દેવી માથે ઓળખો લે બળે તાર મને શેટો પડી ગયો તારી જગ્યામાં કીધું હોત ને લઈ જઈ તો મને ઓળખતો નતો પણ આ વધેની ઘડીઓમાં મને પારકા પાથર જે મને લૂંટાવી નાખ્યો ભાઈ અમારી પાઘડી તારા મોઢ સિવાય કઈ ઉતરે નહીં અને વધેની ઘડીઓમાં મને અમારા દીકરા માથે ઢાકવા હાટું મારે પછેડી ઉતારવી પડે તેથી ધૂણવાનું બંધ કરી દીધું જેથી મારી દેવી ધૂણાવે તેથી ધૂણવું છે લે બાકી તું કે તો મારો સોટલો કાપી નાખ તું કે તો જોગીડો બની જાવ તું કે તો સાસલો બની વિયો જાવ પણ પાછી તો ભાઈ મારા નથી ધૂણવું મારા નથી ધૂણવું મારી દેવી સાહેબ જ્યાં નિમિત્તમાં જાયના માના ધૂણાવો ઉભા રાખે નો ધૂણે તાવે ઉભા રાખે નો ધૂણે એક દીનો સમય એવો હતો ને ભાઈ બાજુના ગામમાં નિવેદ પછી એના દીકરાનો દીકરો જેનો બાપ પઈ ગયો હતો સાંભળો મારી વાત એનો બાપ પઈ ગયો હતો બધા નિવેદમાં જાતા હતા પછી ઓલા દીકરાના દીકરા શું કે દાદા અમને લઈ જાવ ને નિવેદમાં બેટા કેમ લઈ જાવ હું નિવેદમાં જાવ તો મને કોઈ ધૂણાવે ના ભાઈ નટુભાઈ હું નિવેદમાં જાવ તો મને કોઈ ધૂણાવે તે છોકરાએ નબળો નિહામમાં નાખ્યો દાદા આ તમારો બાપ હોત ને તો તમારી પાસે રોવું પડે તમારે મારો બાપ હોત તો મારું આવડું જોઈ નો એક રાજદીનભાઈ બાપ નથી સાહેબ મારો બાપ હતો તો મારું આવડું જોઈ નો એક આટલું જા કીધું ને પોતાના દાદાએ બાવડું પકડે નિવેદમાં નાખ્યો ઓહો દાદા આવ્યા ધોણાવો ભાઈ આ પાળાની જગ્યા એ ધોણાવા ઉભા રાખ્યા માન કરી મને બાખુજીની દેવી આવી ગઈ બેટા શું થાય તને ટપોરા મારો આ પાઘડી કે ઉતરતી નથી અને આજ પણ બાખુજીની દેવી ટપોરો માર્યો જો હોયું ગયેલું રાત પાછું નો આપો ને અત્યારે વસ્તુ જો હથેળીની મારી પાસે નો રાખો ને તેની દુનિયામાં મને ગરીબની દેવીને ખૂબ લાગી જાય આ જગ્યામાં જગડુ શાહ વાણિયા કોને વાણ હાલક ડોલક થવા માંડ્યું મારા બાપ રૂપલાની દેવી અમી હાજમાં વસતી બોલા બની કલાઈ બની મને
હમણાં વાન ડૂબી જાહે જો દુનિયામાં કોઈ દેવી કોઈ દેવસ્થાન કોઈ પીર કોઈ પિતાંબર તો દુનિયામાં કોઈ દેવીઓ હોય અને મારું વાન બસાવે તે મારા બાપ રૂપની દેવી કીધું બાવડું પકડીને હાલ હાલ તને વરવાઈ દેવી સોવાત માતા બાવી વાત હાલ રૂપલાની દેવી કંકુનો શાંતો લેવા આવી છે મને મૈસના નથી જોતા હું ધૂણવા નથી આવ્યો હું ખાવા નથી આવ્યો દુનિયા મને નટુડા હાલો હાલો મઠમાં તારી દેવી હું વાત માને છે જો શરીરની દાન સુધી રોકાય નહીં અને હારા તંદી તો કાલ વહી જાય પણ જોગ્યા જુગના તો વસ્તીના નો કડવી દઉં પણ રૂપલાની દેવીનું ખાધેલું ખોટ થઈ જાય દીકરા પણ મઠમાં જાય આ વસ્તી નથી રોતી ને એ રાજધાનીઓ રોયો તો કા મળે તું રૂપલાની દેવી તને પૂછું તને શેનું દુઃખ છે મને વાત કરે મારી નગર વિયો જાય માનવો મૂકીનો તઈ બોલી બેટા મારી વસ્તુ મને ભૂલી ગઈ મને ઓળખતી નથી હો જા મને વરવાની દેવીની કીધી કરે અને રૂપલાની દેવી છો તો બેટા 76 કરોડ રૂવાના માથે રૂવારો ખાનો થવા દઉં ને અને આ જગ્યામાં જો માંડી બીજું માનવા દઉં ને તે મને રૂપલાની દેવીના નામનો સાડીઓ બાંધજો મને બતાવ્યું પણ જો મારા બની જતા હોય અને જગ્યામાં જો માંડી બીજું માનવા દઉં ને તેથી મને રૂપલાની દેવીને જગતમાં મને મારા નટુડા મારા સૌસીડા સાંભળો સાંભળો આ જગ્યામાં સિંધુડી મેલડી કહેતી જાઉં છું કે જો મારા બની જાવ અને પાસ કરો પાસ આજો અને મનની મૂકી દો જો તમે ક્ષેત્રમાં ઊભી થાવ ને તો મને ભવાનની દેવીને જગ્યામાં મને મંજીડાની દેવીને ખોવાય